नमस्कार वाहला विद्यार्थी मित्रों, आज आपणे धोरण 8 ना सामाजिक विज्ञान विषयना पाठ नंबर 13 मानव संसाधन ना स्वाध्यायनुं संपूर्ण सॉल्यूशन जोईशुं। तो शुरू करीए आपणे प्रश्न नंबर 1 थी। नीचेना प्रश्नोना उत्तर आपो। पहेलो सवाल, वस्तीने एक संसाधन तरीके केम समझवामां आवे छे? उत्तर, मानवीने भगवाने बुद्धि, विचार शक्ति, महत्वाकांक्षा, निर्णयों लईने તેનો અમલ કરવાની શક્તિ વગેરેની ભેટ આપે છે। સ્વાસ્થ્ય, સુરક્ષિત, કેળવાયેલા, પ્રતિભાવંત અને વિચારશીલ લોકો પોતાની જરૂરિયાતો પ્રમાણે સંસાધનોનો વિકાસ કરે છે। યોગ્ય શિક્ષણ અને તાલીમ પામેલા લોકો પોતાની જરૂરિયાતો અને યોગ્યતાઓને સંસાધનોમાં પરિવર્તિત કરે છે। એ રીતે તેઓ પોતાનો, સમાજનો અને રાષ્ટ્રનો વિકાસ કરે છે। આથી વસ્તીને લોકોને રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન ગણવામાં આવે છે। ત્યાર પછી જોઈએ બીજો સવાલ, વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો કયા છે? ઉત્તર, ઊંચા પર્વતો, ખૂબ અસમતલ ભૂપુષ્ઠ, બહુ ભારે વરસાદના પ્રદેશો, ગીચ જંગલો, દલદલવાળા પ્રદેશો, ખારાબાટના વિસ્તારો તેમજ રણ પ્રદેશો જ્યાં ખેત ઉત્પાદન માટે પ્રતિકૂળ પરિસ્થિતિ છે ત્યાં વસ્તીની ગીચતા ઓછી હોય છે। વિશ્વમાં નદી કિનારાના અને મુખ ત્રિકોણના પ્રદેશના ફળદ્રુપ સપાટ જમીન વિસ્તારો, ઔદ્યોગિક વિસ્તારો, ધાર્મિક સ્થળો વગેરેમાં ગીચ વસ્તી હોય છે। ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય રણ પ્રદેશો અને વિશ્વવૃત્તીય જંગલોના વિસ્તારોમાં ખૂબ ઓછી વસ્તી વસવાટ કરે છે। ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, વસ્તી ગીચતાનો અર્થ શું છે? ઉત્તર, પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે। કોઈ એક ચોક્કસ વિસ્તારમાં કેટલી માનવ વસ્તી છે એ પરથી તે પ્રદેશની વસ્તી ગીચતા જાણી શકાય। વસ્તી ગીચતાને આપેલા સૂત્ર પ્રમાણે પણ આપણે દર્શાવી શકીએ, વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તીના છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ। ત્યાર પછી આપણે જોઈએ ચોથું, વસ્તી વિતરણને અસર કરનાર કોઈ પણ બે પરિબળોની ભૂમિકાનું વર્ણન કરો। તો વસ્તી વિતરણને અસર કરતા મુખ્ય પરિબળો નીચે પ્રમાણે છે। પહેલું, પ્રાકૃતિક રચના। તો પ્રદેશની પ્રાકૃતિક રચના વસ્તી વિતરણ ઉપર ખૂબ અસર કરે છે। જેમ કે માનવી હંમેશા પર્વતો અને ઉચ્ચ પ્રદેશોની સરખામણીએ મેદાની વિસ્તારમાં રહેવાનું વધારે પસંદ કરે છે, કારણ કે આ વિસ્તાર ખેતી, ઉદ્યોગો અને સેવાઓની પ્રવૃત્તિઓ માટે ખૂબ ઉપયોગી હોય છે। દાખલા તરીકે ભારતમાં ગંગા નદીના કિનારાના વિસ્તારો વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે, જ્યારે એન્ડીઝ, આલ્પ્સ, હિમાલય વગેરે પર્વતો વિસ્તારમાં ઘણી જ ઓછી વસ્તી વસે છે। ત્યાર પછી બીજું જોઈએ આબોહવા। અતિશય ગરમી કે ઠંડી પડતી હોય એવા વિસ્તારો માનવ વસવાટ માટે અનુકૂળ નથી। દાખલા તરીકે આફ્રિકાનું સહારાનું રણ, રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેનેડાનો ઉત્તર ભાગ, એન્ટાર્કટિકા ખંડ વગેરે વિસ્તારો અતિ વિષમ આબોહવા ધરાવતા હોવાથી ત્યાં માનવી વસાડ કરવાનું પસંદ કરતો નથી। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, સાચા ઉત્તરો સામે ખરાની નિશાની કરો। એમાં પહેલું, વસ્તી વિતરણ શબ્દનો અર્થ છે, તો અહીં જવાબ આવશે વિકલ્પ સી, કોઈ આપેલા ક્ષેત્રમાં લોકો કયા સ્વરૂપે ફેલાયેલા છે। ત્યાર પછી જોઈએ બીજો સવાલ, એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે તેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જન્મ, મૃત્યુ અને સ્થળાંતર। ત્યાર પછી ત્રીજું, ઈસવીસન 1999માં વિશ્વની વસ્તી કેટલી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, 6 અબજ। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, સંકલ્પના સમજાવો। એમાં પહેલું છે જાતિ પ્રમાણ। દર 1000 પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ એટલે કે સ્ત્રી પુરુષ પ્રમાણ કહે છે। દાખલા તરીકે ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 943 હતી। ત્યાર પછી બીજું જોઈએ સાક્ષરતા। તો 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે। સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય છે। ત્યાર પછી ત્રીજું છે વસ્તી ગીચતા। પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે। કોઈ એક ચોક્કસ વિસ્તારમાં ચોરસ કિલોમીટરમાં દરેક કેટલી માનવ વસ્તી છે એ ઉપરથી તે પ્રદેશની વસ્તી ગીચતા આપણે જાણી શકીએ। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો। એમાં પહેલું, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારત ખાલી જગ્યા ક્રમે છે? તો જવાબ આવશે દ્વિતીય।
બીજું ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ, તો અહીં જવાબ આવશે દર 1000 પુરુષોએ 943 સ્ત્રીઓ છે. ત્યાર પછી ત્રીજું, ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે, તો જવાબ આવશે કેરળ. ચોથું, ગુજરાતમાં વસ્તી ગીચતાનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો અહીં જવાબ આવશે 308. તો મિત્રો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે.